નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય આંકડાશાસ્ત્રના આ ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 9 ગુણોત્તર શ્રેણીનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં આપણે પ્રીવિયસ લેક્ચરમાં શ્રેણી સૂત્ર પર આધારિત દાખલાઓમાંનો અભ્યાસ કરેલો હતો, જેમાં પદોની સંખ્યા n મેળવવાના દાખલાનો અભ્યાસ કર્યો હતો. તો આપણે અત્યાર સુધી tn મેળવ્યા, a મેળવવાના દાખલાનો અભ્યાસ કર્યો, r મેળવ્યા અને n મેળવ્યા. ચાર રીતનો અભ્યાસ કર્યો. તો હવે આ ચાર રીતના મિશ્ર દાખલાઓનો એટલે કે ટાઈપ નંબર ડી પછી આવશે આપણે ઈ મિશ્ર દાખલાઓ, એ આપણે દાખલાઓનો અભ્યાસ કરીશું. મિશ્ર દાખલાઓ માટે આપણે કઈ ટાઈપ, તો કે ટાઈપ નંબર A to D સુધીના દાખલાઓનો અભ્યાસ કરીશું, એટલે એક વખત વધુ ક્લિયર થઈ જશે. તો જોઈએ એમાં પહેલો દાખલો, તો કે a બરાબર 1, r બરાબર 4 અને n બરાબર 6, tn બરાબર ક્વેશ્ચન માર્ક આપેલ હોય. તો આપણે tn મેળવવાના છે, આનો મતલબ એમ છે. સૂત્ર મૂકીએ, tn બરાબર ar રેઝ ટુ n માઇનસ 1. tn તો મેળવવાના છે. t6 ઇઝ ઇક્વલ ટુ એની કિંમત 1, r ની કિંમત 4, 6 માંથી 1 જાય એટલે 5, 4 ની 5 ઘાત કરવું એટલે આપણને મળશે 1024. કેવી રીતે? 4 ગુણ્યા 4 ગુણ્યા 4 ગુણ્યા 4 ગુણ્યા 4, આવી રીતે 5 વખત ટૂંકમાં એમ થઈ ગયું. તો t6 બરાબર 1024 ગુણ્યા 1 કરો એટલે 1024. આવી રીતે t6 નો આન્સર તમને મળી શકે. અને છેલ્લે આપણે અહીંયા હર મોસમ આમ લખીએ, આમ t6 ઇઝ ઇક્વલ ટુ 1024 મળે. ત્યારબાદ બીજો દાખલાનો અભ્યાસ કરીએ, જેમાં a બરાબર 2 આપેલ છે, r બરાબર 5 આપેલ છે, n બરાબર ક્વેશ્ચન માર્ક અને tn બરાબર 250. ઓકે, આ રીતે તમને આપેલ છે. આ ઉપરથી આપણે n મેળવવાના, જે આપણે પ્રીવિયસ લેક્ચરમાં જ ભણેલા છીએ તે આપણે જોઈ લઈ. tn બરાબર r રેઝ ટુ n માઇનસ 1. તો tn ની કિંમત તો છે 250, એની કિંમત 2, r ની કિંમત 5, n નથી તો એમને રાખશું. 2 ગુણાકારમાં આ બાજુ આવે તો ભાગાકારમાં. 250 ભાગ્યા 2 ઇઝ ઇક્વલ ટુ 5 ની n માઇનસ 1 ઘાત. તો 125 ઇઝ ઇક્વલ ટુ 5 ની n માઇનસ 1 ઘાત. ઓકે, આધાર અહીં મૂકી દેવાનું, 5 છે તો 5 મૂકી દીધા, 5 ની 3 ઘાત કરશો એટલે 125 મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આધાર સરખા થઈ ગયા તો અહીં લખી નાખવાનું, આધાર સરખા હોવાથી ઘાતને સરખાવતા. તો જોઈ લેશું, અહીંયા ઘાત છે 3, ડાબી બાજુ ઘાત છે n માઇનસ 1, આ માઇનસ જમણી બાજુ, તો આ માઇનસ છે, આ બાજુ આવે તો પ્લસ. 3 વત્તા 1 ઇઝ ઇક્વલ ટુ n, તેથી n બરાબર 4. આમ n બરાબર 4 મળે, જે આપણે આ પ્રીવિયસ લેક્ચરમાં જ આનો અભ્યાસ કરેલો હતો. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે એના દાખલાને ગણી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ જોશું આપણે ત્રીજો દાખલો. ચારેય રીતના એક એક દાખલા જોઈ લઈએ, પછી આ રીતે તમને હોમવર્કમાં આપશું આપણે. તો ત્રીજો દાખલામાં એવું કીધેલું છે, a ઇઝ ઇક્વલ ટુ 3, n ઇઝ ઇક્વલ ટુ 5, tn ઇઝ ઇક્વલ ટુ 48 અને r બરાબર ક્વેશ્ચન માર્ક. જોઈ લઈ, tn બરાબર એ r રેઝ ટુ n માઇનસ 1, tn ની કિંમત છે 48, એની કિંમત 3, r નથી, 5 માઇનસ 1. 48 ના છેદમાં 3 ગુણાકારમાં બાજુ આવે તો ભાગાકારમાં, r ની 4 ઘાત, 5 માંથી 1 છે 48 એટલે 16 ઇઝ ઇક્વલ ટુ r ની 4 ઘાત. ઓકે, કાઉન્સ કરીને 4 લખી નાખીએ. કઈ સંખ્યાની 4 ઘાત 16 થશે, તો કે 2. બરાબર છે. તો આપણે લખી શકીએ અહીંયા r બરાબર પ્લસ ઓર માઇનસ 2. પ્લસ ઓર માઇનસ શું, આ મેં એકી ઘાત છે એટલા માટે અહીંયા લખી શકો. આમ r બરાબર પ્લસ ઓર માઇનસ 2 મળે, આવું તમે દર્શાવી શકો છો. ત્યારબાદ જોઈએ એક દાખલો, વધુ ખ્યાલ આવશે. આપણે હવે a મેળવી લઈ એટલે ચારેય રીતનો એક એક દાખલો કમ્પ્લીટ થઈ જશે વિદ્યાર્થી મિત્રો આપણો. તો કે r બરાબર 0.3 છે રકમમાં,
એન બરાબર 4 છે, ટીએન બરાબર 0.0081 છે, તો એ બરાબર મેળવવાના છે. જોઈ લે સૂત્રમાં ટીએન બરાબર એ r⁻n-1, ટીએનની કિંમત 0.0081, એની કિંમત નથી, આરની કિંમત 0.3, બરાબર. એન છે 4, 4માંથી 1 જાય એટલે 3. 0.0081 ઇઝ ઇક્વલ ટુ એ ગુણ્યા 0.3 કરશો એટલે તમને મળશે 0.027. ગુણાકારમાં બાજુ આવે તો ભાગાકારમાં ભાગાકાર કરી નાખીએ બંનેનો. એ આપણું પ્રથમ પદ 0.0081 ભાગ્યા 0.027 કરશું એટલે આપણને એ ઇઝ ઇક્વલ ટુ મળશે 0.3. આમ શ્રેણીનું પ્રથમ પદ કેટલું મળશે? 0.3 મળશે. આમ શ્રેણીનું પ્રથમ પદ 0.3 મળે. આવું કહી શકાય વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, ચારે રીતનો એક દાખલાનો આપણે અભ્યાસ કર્યો છે. હવે હું તમને થોડીક એવા એક્ઝામ્પલ પ્રેક્ટિસ માટેના આપું છું, જે તમારે ફેરબુકમાં જ ગણવાના રહેશે. તો લખી લઈએ આપણે, જવાબ સહિત હું આપી દઈશ. આ ગણતરી તમારે કરવાની છે. એ ઇઝ ઇક્વલ ટુ 2, આર બરાબર 3, એન બરાબર 4, ટીએન બરાબર ક્વેશ્ચન માર્ક. આનો આન્સર તમને મળવો જોઈએ 54. ત્યારબાદ એ ઇઝ ઇક્વલ ટુ 100, આર ઇઝ ઇક્વલ ટુ 1/5, ટીએન ઇઝ ઇક્વલ ટુ 4/25, એન બરાબર ક્વેશ્ચન માર્ક, જેનો જવાબ એનનો જવાબ મળવો જોઈએ તમને 5. ત્યારબાદ એ બરાબર 4, એન બરાબર 5, ટીએન બરાબર 1/4, આર બરાબર ક્વેશ્ચન માર્ક. તમને આરનો જવાબ મળશે ±2. ત્યારબાદ આર બરાબર 0.5, એન બરાબર 3, ટીએન ઇઝ ઇક્વલ ટુ 0.05, એ બરાબર ક્વેશ્ચન માર્ક. તો એનો જવાબ મળશે 0.2. ત્યારબાદ એ ઇઝ ઇક્વલ ટુ 1, આર બરાબર 2, એન બરાબર 5, ટીએન બરાબર ક્વેશ્ચન માર્ક, અને ટીએનનો જવાબ મળશે 16. ત્યારબાદ એ બરાબર 900, આર બરાબર 1/3, ટીએન બરાબર 100/3, એન બરાબર ક્વેશ્ચન માર્ક. તો એનનો જવાબ મળશે તમને અહીંયા 4. આ રીતે તમારે પ્રેક્ટિસમાં દાખલા ગણવાના છે. હજી 2 દાખલા દઈએ આપણે. તો કે એ બરાબર 5, એન બરાબર 4, ટીએન બરાબર -5000, આર બરાબર ક્વેશ્ચન માર્ક, જેનો જવાબ આવશે -10. લાસ્ટ વન, આર બરાબર 10, એન બરાબર 6, ટીએન બરાબર 100 અને એ બરાબર ક્વેશ્ચન માર્ક, જેનો જવાબ આવશે 0.001. વિદ્યાર્થી મિત્રો, આ 8 દાખલા તમારે પ્રેક્ટિસમાં ગણવાના રહેશે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળીશું, ત્યારે ટાઈપ એફ તરફ, નવી ટાઈપ ઉપર આપણે આધારિત દાખલાઓનો અભ્યાસ કરીશું. વ્યાપક પદ મેળવવાના દાખલાઓ. તો આ જ સૂત્રને આપણે આગળ વધારવાના છે અને એના ઉપરથી જ દાખલો ગણવાનો રહેશે વિદ્યાર્થી મિત્રો. તો ખાસ કરીને આ દાખલાઓની પ્રેક્ટિસ કરો 4 પ્રકારની. ક્યાંય અટકો ન સમજાય તો મને ગમે ત્યારે મારો સંપર્ક કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. પરંતુ દાખલા ફેરબુકમાં વ્યવસ્થિત રીતે ગણો, બરાબર છે. કાંઈ અટકો તો મને પૂછી શકો. નેક્સ્ટ આપણે મળશું ત્યારે નવી ટાઈપ તરફ આગળ વધીશું. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.